જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો વૈષ્ણવો, આજે સત્સંગમાં આગળ કરેલા સત્સંગમાં આપણે અધૂરા રાખેલ જે વાર્તા પ્રસંગ હોય એમને આપણે આગળ ધપાવી રહ્યા છીએ. તો વૈષ્ણવો, ગયા વખત આપણે જોયું હતું કે તાનસેન છે એને હવે અષ્ટસખાઓના કીર્તનનું ઘેલું છે એ લાગી ગયું હતું. અને આ ઘેલછા જ વૈષ્ણવો શ્રી નંદદાસજી તથા રૂપમંજરીના પ્રાણ હરણનું કારણ બની ગઈ. તો વૈષ્ણવો, નંદદાસજી અને રૂપમંજરીના પ્રાણ હરણનું કારણ આ તાનસેનની અષ્ટસખાના કીર્તનની જે ઘેલું છે, ચડેલું છે, કઈ રીતે એનું કારણ છે બની જાય, એ હવે આપણે આજે આ વાર્તા પ્રસંગમાં જોવાનું છે. તો પ્રસંગ કંઈક આ રીતે બન્યો છે વૈષ્ણવો કે નંદદાસજી શ્રી ગોવર્ધન ધરણની નિત નૌતન લીલાને કીર્તનો દ્વારા ગાવા લાગ્યા. રસિક હૃદયમાંથી રસિકેશ્વર પોતાના રસિક કીર્તનો છે એ ઝરવા લાગ્યા. ઋતુએ વાતાવરણ પ્રમાણે રાગ પણ છે એ બદલાવા લાગ્યા. સમય પ્રમાણે શૃંગાર પણ વૈષ્ણવો બદલવા લાગ્યા. અને પ્રત્યેક સમયમાં શ્રીનાથજીની વિવિધ લીલાઓ થવા લાગી. અને એ તમામ ક્રીડાઓ અક્ષરદેહ ધારણ કરી અને કીર્તનોમાં છે સમાવા લાગી. એક સમયે વસંત ઋતુ પૂર બહારમાં ખીલેલી હતી અને રંગની પિચકારીઓ, કેસુડાનો રંગ, અબીલ, ગુલાલ ઠેક ઠેકાણા વૈષ્ણવ ઉડી રહ્યા હતા. હોલી ખેલના દર્શન છે એમાં ભક્તજનોની ખૂબ જ ભીડ છે એ ઠલવાઈ રહી હતી. અને અષ્ટસખાઓના કીર્તનો છે એ વાતાવરણને ભર્યું બનાવી રહ્યા હતા. સમગ્ર વાતાવરણ વૈષ્ણવો દિવ્ય બની ગયું હતું. તેજસ્વી, ગૌર, નમણા મુખવાળા યુવાન નંદદાસજી નિજ મસ્તીમાં લીન થઈ અને ગાંધર્વોને પણ શરમાવે ને એવા મધુર કંઠે શ્રીનાથજીની સન્મુખ એકાગ્ર થઈ અને કીર્તનો પર કીર્તનો ગાઈ રહ્યા હતા. એમાંનો ભાવાવેશ વૈષ્ણવો આકર્ષક અને દૈવી હતો. તો દર્શનાર્થીઓ છે એ મંત્રમુગ્ધ થઈ અને શ્રીનાથજીના દર્શન કરી રહ્યા હતા. તેમજ શ્રી નંદદાસજી દ્વારા જે ગવાઈ રહેલા કીર્તનો હતા એ સાંભળી રહ્યા હતા. દર્શનનો સમય પૂરો થયો, ટેરો ખેંચાયો, કમાડ વસાયા. એકાએક કરીને સૌ દર્શનાર્થીઓ એક પછી એક શ્રી ગિરિરાજ પરથી નીચે ઉતરવા લાગ્યા. અને નંદદાસજીએ કીર્તનો છે એ પૂરા કર્યા અને સભાન અવસ્થા તેમને પ્રાપ્ત કરી. કારણ કે જ્યાં સુધી તેઓ કીર્તન કરતા હતા ત્યારે તો એકદમ ભાવમગ્ન થઈ ગયા હતા. ત્યાં જ કોઈક સુંદર મંજુલ સ્વર છે એ રડક્યો. ભક્તરાજ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. નંદદાસજીએ સ્વરની દિશા તરફ છે દ્રષ્ટિ કરી. દ્રષ્ટિ ફરી તો ખરી, પણ વૈષ્ણવો ત્યાંથી પાછી ન ખઈશી. જ્યાં દ્રષ્ટિ ગઈ ત્યાં જ છે વૈષ્ણવો દ્રષ્ટિ છે સ્થિર થઈ ગઈ. જબરજસ્ત લોહ ચુંબકીય ક્ષેત્રની અંદર એ ચોટી ગઈ. સામે અત્યંત મોહક રૂપનો અંબાર હતો. ઇન્દ્રલોકની અપ્સરા પૃથ્વીલોકમાં ભૂલી પડી ગઈ હોય એવું લાગતું હતું. નાજુક, નમણા અને સપ્રમાણ ઊંચા દેહમાં રંગ, રૂપ, યૌવન, સૌષ્ઠવ અને માધુર્યની પંચમંજરી સમાઈ ગઈ હતી. ગૌર ગુલાબી અંગો અંગમાંથી રતિ રસ થઈ છલકાતો હતો. રણકેદાર મીઠાસ્વરની મંજુલતા અને માધુરી સામાન્ય પાગલ કરી મૂકે ને એવા હતા. લાખો કરોડોમાં એકાદ આવો નારી દેહ ભાગ્યવસાદ નજરે ચડે. આવી કમનીય કાયા ઘડ્યા પછી કુદરત ઘણા લાંબા સમય પછી છે એ લાંબો સમય વિરામ કરે. પ્રભુ, તમે કોણ? કોઈ પણ પ્રકારની લૌકિક લોલુપતામાં લપસ્યા વગર તટસ્થ તથા નિર્લેપ ભાવે નંદદાસજીએ પેલી અપ્સરાને પૂછ્યું. અગાધ રૂપરાશિને જોતા નહીં, પરંતુ એ વ્યક્તિને જોતા નંદદાસજીને એવું લાગ્યું કે એની સાથે ભવોભવની ઓળખાણ છે અને અનેક વાર પોતે મળી ચૂક્યા છે અને એની સાથે પોતાને ઘણો બધો ગાઢ સંબંધ છે.
હૈયાના તાર વૈષ્ણવો એના ઝણઝણી ઉઠ્યા. જી, મારું નામ મંજરી છે, રૂપમંજરી, નિર્ભયપુરની રાજકુંવરી. નિર્ભયપુરની રાજકુંવરી હતી. હવે ફક્ત દુર્જનસિંહની રાણી અને બાદશાહની તાજબીબીની સહેલી. રૂપાની ઘંટડી જેવો રડકાર, છતાંય અવાજમાં છુપી ઉદાસીનતા. ગળામાં આ કંઠી મારા પિતા શ્રી ગુસાઈજીના સેવક છે. મને પણ બાળપણથી શ્રી ગુસાઈજી દ્વારા જ બ્રહ્મ સંબંધ પ્રાપ્ત થયું છે. વૈષ્ણવ છું અને અનુકૂળતાએ શ્રી ગોવર્ધન ધરણના દર્શન કરવા આવી જાઉં છું. છતાંય જીવને ચેન નથી. ખરું ને? કંઈક ખૂટે છે, કંઈક ખટકે છે. નંદદાસીએ દુખતી રગ પર વૈષ્ણવ હાથ મૂકી દીધો. હા, પતિ બાદશાહનો હજુરિયો છે કે શું કહે છે રૂપમંજરી? કે પતિ બાદશાહનો હજુરિયો છે, નામર્દ છે. બાદશાહ આ કંચન કાયાનો લાલચુ છે. પોતાની લાલસા પોષવા માટે બેગમની દાસી બનાવીને મને રાખી છે અને દરરોજ મારું મુખ દર્શન કરવા આવે છે. એ તો ગુરુની કૃપા છે કે આખા મહેલમાં એક તાજ બીબી જેવી છે કે જે મને દાસી નથી સમજતી, પરંતુ સખી સમજે છે. એ પણ શ્રી ગુસાઈજીને પૂજે છે અને શ્રી ગોવર્ધનનાથજીને પોતાના ઈષ્ટદેવ માને છે. એના કારણે હું મહેલમાં ટકી રહી છું. રૂપમંજરીએ લાંબી ઘેરી પાપણોને ઢાળી દીધી અને હૈયાનો ઉભરો છે ઠાલવ્યો. અજાણ્યા સાથે આ કેવો સંબંધ બંધાઈ રહ્યો હતો? કેવા ખાતર નંદાસજી અને રૂપમંજરી એકબીજાથી અજાણ્યા હતા, પરંતુ બંનેના અંતર તો એકબીજાને યુગોથી ઓળખતા હતા. પરલોકની શક્યતા છે અહીંયા સળવળાટ કરી રહી હતી. પરલોકની એટલે વૈષ્ણવો તેઓ નિત્ય લીલામાં પહેલેથી જ ઓલરેડી સખા જ છે, સખીજનો જ છે એમ નિત્ય લીલામાં. એટલે રાજકુંવરીએ હિંમતપૂર્વક હૈયાની વરાળ પોતાના અલૌકિક સખા પાસે પ્રથમ મુલાકાતમાં જ વૈષ્ણવો ઠાલવી દીધી. નંદાસજી ભગવત કૃપાથી સખીની બેચેની છે કળી ગયા, દુખતી રગને પામી ગયા. એક તાજબીબીના કારણે જ ટકી રહેવાયું છે. આ જગારા મારતું રૂપ બીજી પણ કંઈક ચાડી ખાય છે કે કોઈક પ્રબળ સગિયારું છે ન હોય તો કાયાના કામળ કરમાઈ જાય. મંજરી, તો રસશાસ્ત્રના પંડિતે બહુ સાહજિકતાથી રસનો એક નિયમ પ્રગટ કર્યો અને અપ્સરાને નખશીખ નિહાળી. રૂપમંજરી એકીટસે નંદાસજીના શબ્દોને જીવી રહી હતી. ભક્તરાજ, તમારી પાસે હવે હું શું છુપાવી શકું? તમારા નિકુંજ નાયક મારા મહેલે કોઈક વાર પધારે છે અને ચોપાટ ખેલવાની કૃપા વરસાવે છે, એટલે કે શ્રીનાથજી બાવા. પછી થાકી જાય એટલે વિશ્રામ કરે છે અને મારું નૃત્ય જુએ છે કે મારી પાસે વીણા સાંભળે છે. વહેલી સવારે અહીં પાછા ફરે છે. આ જગારા મારતા રૂપનું રહસ્ય તો ઈ જ છે કે વાહ ભાગ્યવાન! હવે શું પામવાનું બાકી રહ્યું છે? કીર્તનગાન. મારા પ્રાણેશને રીઝવવા માટે નૃત્ય અને સંગીતની સાથે ગીતની પણ આવશ્યકતા છે કે હું તમારા ગાનથી બહુ જ પ્રભાવિત થઈ છું. મારે તમારી પાસે ગાન વિદ્યા શીખવી છે. બોલો, શીખવશો? એક જ પંથના બે મુસાફરો વૈષ્ણવો, એટલે એક જ પંથના બે મુસાફરોએ આરાધ્યને પામવા, શ્રીનાથજી બાવાને પામવા માટે એકબીજાનો સહયોગ છે લેવો પડે તો એમાં ખોટું શું છે? ચાલો આપણે મારા માનસિક ગંગાના આવાસ પર જઈએ કે રૂપમંજરી નંદાજીના આવાસે આવી. ભગવત ચર્ચા અને ભગવત ગુણગાન કરી અને પછી છૂટી પડી. ત્યાર પછી તો આ ક્રમ છે બંધાઈ ગયો. રૂપમંજરીને શ્રીનાથજીના દર્શનનો એવો સમય અનુકૂળ પડ્યો કે જ્યારે નંદાસજી કીર્તનો ગાઈ રહ્યા હોય. દર્શન કરી અને રૂપમંજરી કીર્તનો સાંભળતી, કીર્તનો સાંભળી અને માનસિંહ ગંગા પર આવતી. માનસિંહ ગંગા પર શ્રી નંદદાસજી સાથે તેઓ સત્સંગ કરતી અને કીર્તનો શીખતી. તો લીલાના જીવો ભૂતલ ઉપર ફરીથી પધાર્યા હતા અને નિકુંજ નાયકે બંનેનું અરસપરસ મિલન છે અહીંયા કરાવી દીધું છે અને મિલન કરાવી દઈ આકર્ષણ પેદા કરાવ્યું છે. સમય વીતતો ગયો. તાજ બીબીએ ભૂતલ ત્યાગ કર્યો અને પછી એકવાર ફરીથી
ઝરમરિયા વરસાદમાં અકબર બાદશાહનો મુકામ એ ગોવર્ધન ગામમાં માનસિંહ ગંગા પર પડ્યો હતો. પોતાની સાથેના રસાલામાં તાજ બીબીની દાસી તરીકે સેવામાં રૂપમંજરીને રાખેલી હતી. બિરબલ, તાનસેન, માનસિંહ વગેરે પણ હતા. અને પડાવનો મુખ્ય હેતુ શ્રી ગોવર્ધન ધરણ છે એમના તેમજ શ્રી ગુસાઈજીના દર્શનનો હતો. અને રસાલામાં સૌ પોતપોતાની ઈચ્છા મુજબ એ પવિત્ર ધામના દર્શને નીકળી પડ્યા. બિરબલ શ્રી ગોવર્ધન ધરણના દર્શન કરી અને શ્રી ગુસાઈજીની બેઠકમાં પ્રવેશ્યા. તાનસેનને સુથારનું મન બાવળીએ એના જેવું હતું. તેથી અષ્ટસખાના કીર્તનો સાંભળવા મંદિરમાં જ રોકાઈ ગયા. અને નંદદાસજી છે એ રાસના કીર્તનો ગાઈ રહ્યા હતા. એ તાનસેન એકી ચિત્તે સાંભળી રહ્યા હતા. રાજા માનસિંહ કુંભનદાસજીથી પ્રભાવિત થયા હતા. તેથી એમના દર્શને તેઓ ચંદ્ર સરોવર પારાસોલી તરફ પણ નીકળી પડ્યા. અને રૂપમંજરી જનાના કાર્યોથી પરવારીને એકાંતમાં જઈ અને શ્રીનાથજીને ભોગ ધરાવવા માટે સામગ્રી સિદ્ધ કરવા લાગી. આ સ્થળ તો પોતાના પ્રિય સખા નંદદાસજીના નિવાસનું જ છે. એટલે મંદિરમાં કીર્તનો ગાઈ અને તેઓ વહેલાસર મુકામે પર પાછા ફરે તો સારું એવી ઉત્કંઠા છે આ રૂપમંજરી સેવતી હતી. અને એ સામગ્રી પછી સિદ્ધ કરવા લાગી. સામગ્રી સિદ્ધ થઈ ગઈ એટલે રૂપમંજરીએ એક ઉત્તમ સ્થળ જોઈ અને ગાઢી એવી વનરાજીમાં વેલીઓથી આચ્છાદિત કુંજમાં એક ઘટાદાર વૃક્ષની નીચે શ્રીનાથજીના માટે ભોગ છે સાજ્યો અને આરોગવા પધાર્યા. આરોગવા છે એ પ્રભુ પધારે એટલા માટે આરોગવા પધરાવવા વિનંતી કરવા લાગી પ્રભુને. અને આ તરફ કીર્તન ગાય અને નંદદાસજી છે એ ઉઠ્યા કે તરત જ એમણે તાનસેનને જોયા. તાનસેન તો અવારનવાર આવી રીતે છે આવી ચડતા હતા. ગોવિંદ સ્વામી પાસે કેવો કીર્તનો શીખતા અને શ્રી ગુસાઈજીની આજ્ઞાથી શ્રીનાથજીને પોતાના રચેલા કીર્તનો સંભળાવતા. તો નંદાસજીએ આ વાતની જાણ રાખી નહોતી. એને આ જાણ નહોતી નંદાસજીને. તેથી એમણે ભાવપૂર્વક તાનસેનને શ્રીસ્મરણ કર્યા. તાનસેને છે એ વળતા શ્રીસ્મરણ કરી અને બાદશાહના માનસિંહ ગંગા પરના પડાવની વાત કહી. એટલે સાંભળીને નંદાસજીના મનમાં એવો ભાવ છે પ્રગટ્યો છે કે બાદશાહના રસાલામાં તો રૂપમંજરી પણ આવી જ હોય તો સારું કે ઘણા દિવસથી એ સત્સંગ કરવા આવી નથી કે તો એમ જ હશે અને એ કુશળ તો હશે ને. એમાં બંનેના મનમાં એક સરખી વૈષ્ણવ અહીંયા લગન છે એ ઉઠી હતી. ત્યાં તો તાનસેન છે એની પાછળ નંદદાસજીએ પોતાના પિતરાઈ મોટા ભાઈ તુલસીદાસને ઉભેલા જોયા. એટલે બંને ભાઈઓ હવે પોતપોતાની રીતે સ્વતંત્ર હતા અને વર્ષોથી તેઓ વિખૂટા પડી અને નોખા નોખા પંથે વિહરી રહ્યા હતા. છતાંય મોટા ભાઈનું દિલ હતું એટલે તુલસીદાસજી નાના ભાઈને કોઈ પણ પ્રકારે ફરીથી પોતાની સાથે લઈ જવાની ઈચ્છા છે એ રાખીને તેઓ વ્રજમાં આવ્યા હતા. એમણે નંદદાસજીને ઘણી રીતે સમજાવી જોયા પરંતુ નંદદાસજી છે એના માટે હવે તો એ વચનો નિરર્થક હતા અને લેશ માત્ર પણ છે એ ભાવનામાં આવ્યા વગર તેઓએ મોટા ભાઈ સાથે પાછા પોતાને ગામ ફરવાની ના પાડી દીધી અને એક પદ ગાય અને સંભળાવ્યું કે જો ગિરી વસો તો વસો શ્રી ગોવર્ધન. કયું પદ ગાઈને સંભળાવ્યું કે જો ગિરી વસો તો વસો શ્રી ગોવર્ધન. તુલસીદાસજી પણ વૈષ્ણવ ચતુર હતા. તેઓ સમજી ગયા કે ભાઈ વ્રજનું આવું પરમ સુખ ત્યજીને કોઈ મૂર્ખ જ હોય કે જે પાછા ફરે. તો તેઓ નંદદાસજીને જય સિયારામ કહી અને એ તો આગળ ચાલવા લઈ ગયા. તુલસીદાસ હતા ને એ એમના મોટા ભાઈ અને નંદદાસજી સમજી ગયા કે એ શ્રી રામચંદ્રજીના અનન્ય ભક્ત તુલસીદાસજી છે એટલે શ્રી ગોવર્ધન ધરણને કઈ માથું તો નહીં નમાવે. આમ થતા તો શ્રી ગોવર્ધન ધરણની અવહેલના થઈ કહેવાય અને મોટા ભાઈને અપરાધ પડશે. તરત એમણે વચલો માર્ગ છે એ કાઢ્યો અને શ્રીનાથજીને સંબોધીને તેમણે કીર્તન ગાયું. કીર્તનની પહેલી ટૂંક સાંભળતા તુલસીદાસજીના પગ ત્યાં થંભી ગયા. કહા કહું છબી આજ કી ભલે બને હો નાથ. શ્રીનાથજી બાવાને શું કહે છે કે કહા કહું છબી આજ કી ભલે બને હો નાથ
तुलसी माथो तब नमे जब धनुष बान लो हाथ, प्रभुने કહે. તે નંદાસજી જેવા અતરંગ સખાની આ વિનંતી સાંભળીને શ્રી ગોવર્ધન ધરે તત્કાળ જ શ્રી રામચંદ્રજીનું રૂપ છે ધારણ કરી લીધું અને શ્રી હસ્તમાં ધનુષ બાણ લઈ અને પણછો છે એનો ટંકાર પ્રભુએ કર્યો, પણછનો ટંકાર કર્યો. તુલસીદાસજીના કાન છે એ પણછના ટંકારે સરવા થઈ ઉઠ્યા અને તેઓ પાછળ વળ્યા. જુએ છે તો ચોકી પર સાક્ષાત શ્રી રામચંદ્રજી છે એ શ્રી હસ્તમાં ધનુષ બાણ લઈને ઠાડા છે. તરત જ તુલસીદાસે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને નંદાજીએ વૈષ્ણવો કીર્તન છે એ પૂરું કર્યું. ધન્ય છે આવા ભાઈને કે જેમણે મોટા ભાઈને વૈષ્ણવો નમાઈવા ખરા પણ ટેક પણ ન છોડાવી. તો ધન્ય ધન્ય છે આવા શ્રી હરિને કે જેમણે એકી સાથે બંને ભાઈઓના મન છે એ સાચવી લીધા. ત્યાંથી નીકળી અને તુલસીદાસજી નાના ભાઈની સાથે નીચે શ્રી ગુસાઈજીની બેઠકમાં આવ્યા અને પુલકિત સ્વરે એમણે નાના ભાઈને કહ્યું કે ઉપર જેવા દર્શન કરાવ્યા એવા દર્શન એકવાર ફરીથી અહીંયા કરાવો તો મને કે મનને છે એ પરમ સુખ ઉપજે. એટલે વાત સાંભળી અને નંદદાસીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે કૃપા સિંધુ, આ મારા મોટા ભાઈ તુલસીદાસજી છે અને મને પાછો લઈ જવા માટે આવ્યા છે, પણ હવે તો જવાનું થાય તો શ્રી ગોવર્ધન ધરની નિત્ય લીલામાં જ જવાનું થાય કે બીજે ક્યાંય જવાય નહીં. હવે આપની પાસે જ કંઈ પણ માગવું એ પણ અપરાધ છે એ હું જાણું છું, છતાં આજે મારા મોટા ભાઈના ખાતર એટલું જ હું માગું છું કે તેઓ શ્રી રામચંદ્રજી વિના કોઈને નમતા નથી, તો એમના મનની કામના પણ આપ પૂર્ણ કરો. એટલે નંદાસી બે હાથ જોડીને ગણગણા સાધે છે એ તૂટક તૂટક આટલું બોલી શક્યા. શ્રી ગુસાઈજીની ત્રિકાળ જ્ઞાતા દ્રષ્ટિ સમક્ષ અત્યારે હરણફાળે બાસા તરફ ગતિ છે એ કરી રહી હતી. તો તાનસેનની છબી વૈષ્ણવો અત્યારે છે એ દેખાઈ રહી હતી શ્રી ગુસાઈજીને. તાનસેન બાદશાહ પાસે પહોંચ્યા પછી શું કરશે અને એની પ્રતિક્રિયામાં બાદશાહ શું કરશે એ આખું દ્રશ્ય આપ શ્રી નજરો નજર અત્યારે નિહાળી રહ્યા હતા શ્રી ગુસાઈજી. હરિ ઈચ્છા બલી હસી સમજી અને શ્રી ગુસાઈજીએ નંદાસજીનો આજે ભૂતલ પરનો અંતિમ દિવસ સુધારી લીધો છે. વૈષ્ણવો ભક્તની ઈચ્છા પૂર્ણ કરી દીધી. તુલસીદાસને બેઠકમાં આદરમાન સાથે આસન આપ્યું અને તરત જ પોતાના પાંચમા પુત્ર પંચમ પુત્ર શ્રી રઘુનાથજી બાજુના ઓરડામાં બિરાજતા હતા ત્યાં જઈને આજ્ઞા કરી કે રામચંદ્રજી, તમારા સેવક આવ્યા છે, એમનો મનોરથ પૂરો કરો. એટલે થોડી વારે સેવક મારફત તુલસીદાસજીને અંદર બોલાવવામાં આવ્યા. એટલે તુલસીદાસજી ઉઠી અને અંદર ગયા. જઈને જુએ છે તો નિજ ભવનમાં શ્રી રામચંદ્રજી અને શ્રી સીતાજી પ્રસન્નતાપૂર્વક બિરાજ્યા છે. તરત તુલસીદાસજીએ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને વર્ણો અવધ શ્રી ગોકુલ ધામ એ પદ યુગલ સ્વરૂપ સન્મુખ એમણે ગાયું. પદ સાંભળીને શ્રી રઘુનાથજી અને શ્રી જાનકી બહુજી અત્યંત પ્રસન્ન થયા અને તુલસીદાસજીને આશીર્વાદ આપ્યા. પાછળ શ્રી ગુસાઈજી અને નંદાસજી આવીને ઊભા હતા. એમણે પણ આ દ્રશ્ય છે નિહાળ્યું અને નંદાસજી કૃતાર્થ થઈ ગયા. એમણે તુલસીદાસજી સમક્ષ વેધક નજરે જોયું અને પછી પૂછ્યું કે મોટા ભાઈ, હું તમારી સાથે પાછો આવું, પરંતુ એક શરતે કે તમારા શ્રી રામચંદ્રજી મને આ રીતે શ્રી ગોવર્ધન ધરણના સ્વરૂપે દર્શન આપશે તો આવું કે. તો તુલસીદાસજી સારી રીતે જાણતા હતા કે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી માટે આ વાત શક્ય નથી. તેઓ નતમસ્તકે બેઠકની બહાર નીકળી ચાલ્યા અને શ્રી ગુસાઈજીને ભાવપૂર્વક સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને પોતાના ગામ તરફ ચાલી નીકળ્યા. નંદાસજી પણ શ્રી ગુસાઈજીને નયન ભરીને નિરખી રહ્યા અને પછી આપશ્રીના ચરણોમાં લેટી પડ્યા. નંદાસજી ગુસાઈજીના ચરણોમાં અને ચરણ રજ છે એ મસ્તકે ચડાવી અને ચરણ સ્પર્શ કરી અને માથે એમણે હસ્ત છે લગાવ્યું. શ્રી ગુસાઈજીએ નંદાસજીને ઊભા કર્યા અને છાતી સરીસા ચાપી દીધા. કોઈ પણ પ્રકારની સંવાદો વગરનું આ મુખ મિલન ઘણું બધું કહી ગયું. વૈષ્ણવો શ્રી ગુસાઈજીએ ખીન વદને છતાંય પ્રસન્ન હૈયા નંદદાસજીને છે વિદાય કર્યા. ઉતાવળે પગલે નંદાસજી માનસી ગંગા પર આવી પહોંચ્યા અને બાદશાહના જનાના પડાવની આસપાસ નજર તેઓ દોડાવવા લઈ ગયા છે. અહીંયા વૈષ્ણવો આપણે અટકીએ છીએ. તેઓ શ્રી ગુસાઈજી સાથેનું મુખ મિલન કરી અને માનસી ગંગા તરફ પાછા ફર્યા છે. ત્યાંથી હવે પછીના વિડીયો દ્વારા આપણે સત્સંગ છે લઈશું. તો વૈષ્ણવો આજના
અત્યાર સુધીના વાર્તા પ્રસંગની અંદર તમને આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી આપણે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરજો, કારણ કે હજી આજના જે વાર્તા પ્રસંગનું મુખ્ય રહસ્ય છે એ વૈષ્ણવ હજી ખુલ્યું નથી. હવે પછી ખુલશે કે ભાઈ આ તાનસેનના દ્વારા નંદદાસજીના અને રૂપમંજરીના પ્રાણ કઈ રીતે છે એ જાય છે, એ આપણે જોવાનું છે હજી બાકી. એટલે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે તરત જ નવો વિડીયો છે સત્સંગનો આવે એટલે તમને માહિતી મળી જશે. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધન નાથ કી જય.